આ બ્રાહ્મણ ને ભિક્ષામાં ઘણું દ્રવ્ય મળ્યું. આ દ્રવ્યથી એને બજારમાંથી પૂજાની સામગ્રી પ્રસાદની સામગ્રી લઈ અને વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું અને આ વ્રતના પ્રભાવથી આ બ્રાહ્મણના બધા દુઃખ અને દરિદ્રતા દૂર થયા. હવે આ બ્રાહ્મણ દર મહિનાની પૂર્ણિમાને દિવસે પોતાના ઘરે વ્રત કરવા લાગ્યો. એ પૂર્ણિમાના દિવસે આ બ્રાહ્મણ વ્રત કરી રહ્યો હતો તો સાયંકાળે એ કઠિયારો ત્યાંથી પસાર કર્યો. આ કઠિયારો જંગલમાં લાકડા કાપી લાકડાનો ભારો લઈને બજારમાં વેચવા જતો. કઠિયારે પાણી તરત લાગી. બ્રાહ્મણનું ઘર એટલે ત્યાં આવી બેસી વ્રત થતું જોયું. આ બ્રાહ્મણ સત્યનારાયણનું વ્રત કરી રહ્યા. વ્રત પરિપૂર્ણ થયું એટલે જલ અને ભગવાન સત્યનારાયણનો પ્રસાદ ઓલા કઠિયારેને. કઠિયારે જલ પી અને બ્રાહ્મણને પૂછવા લાગ્યું કે આયુ વ્રત કરું છું. ત્યારે બ્રાહ્મણ કહેવા લાગ્યા સત્યનારાયણ